હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું દર્શક ગજેરા. આપણી યુટ્યુબ ચેનલ દર્શક ગજેરા મેથની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે સંખ્યા જ્ઞાનની અંદર આજે આપણે સંખ્યાની અદલ બદલ વિશે આપણે ચર્ચા કરવાની છે. હવે સંખ્યાની અદલ બદલ એટલે કેવી અદલ બદલ? તો કે એકમના સ્થાનની જગ્યાએ દશકનો અંક આવી જશે અને દશકના સ્થાનની જગ્યાએ એકમનો અંક આવી જશે. એના દાખલા તમને પૂછાતા હોય, બરાબર છે? તો એના દાખલાની શોર્ટકટની આજે આપણે ચર્ચા કરવાની છે. તો જો થિયરી શું કહે છે તો કે ભાઈ એકમના અંકની જગ્યાએ કયો અંક આવી જશે? તો કે દશકનો અંક આવી જશે. અને દશકના અંકની જગ્યાએ કયો અંક આવી જશે? તો એકમનો અંક આવી જશે. ફરીથી સંખ્યાની અદલ બદલમાં શું હશે? તો કે એકમના અંકની જગ્યાએ દશકનો અંક આવી જશે અને દશકના અંકની જગ્યાએ કયો અંક આવી જશે? તો કે એકમનો અંક આવી જશે. હવે જો બે અંકની સંખ્યામાં કોણ હશે? તો કે બે અંકની સંખ્યામાં એકમનો અંક 1 છે અને દશકનો અંક કોણ છે? તો કે x છે. તો દશકનો અંક x છે તો સંખ્યા તમારે જોતી હોય તો શું થશે? તો કે દશકના અંકને 10 વડે ગુણવાનું, એકમના અંકને કેટલા વડે ગુણવાનું? 1 વડે. 10 ગુણ્યા x એટલે જવાબ આવશે 10x અને 1 ગુણ્યા y એટલે જવાબ આવશે y. તો મૂળ સંખ્યા કેટલી થઈ જશે? તો કે 10x + y. બરાબર છે? દશકના અંકને કેટલા વડે ગુણવાનું? તો કે દશકના અંકને 10 વડે ગુણવાનું અને એકમના અંકને 1 વડે ગુણવાનું એટલે મૂળ સંખ્યા કેટલી થઈ જશે? તો મૂળ સંખ્યા થશે 10x + y. હવે શું કહે છે તમને? તો કે હવે એવું કહે છે કે હવે અંકોનું સ્થાન અદલ બદલ કરતા, અંકોનું સ્થાન અદલ બદલ કરતા એનો મિનિંગ શું થશે? તો કે દશકનો અંક હતો એ હવે કયો થઈ જશે? તો કે એકમનો અંક થઈ જશે. અને એકમનો અંક હતો એ કયો થઈ જશે? તો એ થઈ જશે દશકનો અંક. તો હવે દશકના અંકને કેટલા વડે ગુણવાનું? 10 વડે ગુણવાનું. તો સંખ્યા બનશે 10y વત્તા એકમના અંકને 1 વડે ગુણવાનું એટલે +x. તો સંખ્યાની અદલ બદલ કરશો એટલે કે અંકોનું સ્થાન અદલ બદલ કરશો એટલે જવાબ કેટલો આવશે? તો કે 10y + x આવશે. બરાબર છે? હવે જો એના ઉપરના તથ્ય થોડાક ફેક્ટ ડિટેલ્સ છે કે ભાઈ નવી સંખ્યામાંથી મૂળ સંખ્યાને બાદ કરો તો શું પરિણામ મળશે? અને આ પાછળ તમને ખબર પડશે કે આ પરિણામનો આપણે ઉપયોગ કેટલી જગ્યાએ થાય છે. બરાબર છે? નવી સંખ્યામાંથી મૂળ સંખ્યાને આપણે બાદ કરશી શું થશે? તો કે નવી સંખ્યા છે 10y + x એટલે 10y + x. એમાંથી જૂની સંખ્યા એટલે કે મૂળ સંખ્યા બાદ કરશો એટલે મૂળ સંખ્યા કઈ હતી? તો કે 10x + y. પણ માઇનસ કરશો એટલે બેની નિશાની બદલાઈ જશે એટલે જવાબમાં શું આવશે? તો 10x - y. હવે જો x માંથી 10 જાય એટલે -9x આવશે અને 10y માંથી y જાય એટલે -9y આવશે. બે જગ્યાએ શું છે? તો કે બંને જગ્યાએ 9 કોમન છે તો 9 ને બહાર કાઢી લ્યો તો જવાબમાં કોણ આવશે? તો કે y - x. તો અહીં મેં લખ્યું છે કેટલો જવાબ આવશે? તો કે 9 કૌંસમાં y - x. તો નવી સંખ્યા માઇનસ મૂળ સંખ્યા કરશો એટલે જવાબમાં કોણ આવશે? તો કે 9y - x. પણ હવે જોજો થોડોક જ ચેન્જીસ થઈ જાય. હવે શું કરું છું? તો કે મૂળ સંખ્યામાંથી નવી સંખ્યાને બાદ કરું છું. તો મૂળ સંખ્યામાંથી નવી સંખ્યાને બાદ કરું તો મને શું પરિણામ મળે? તો જો તો મારી પાસે મૂળ સંખ્યા કઈ છે? તો કે મૂળ સંખ્યા છે 10x + y. માઇનસ નવી સંખ્યા કઈ છે? તો કે નવી સંખ્યા છે 10y + x. માઇનસ કરશો એટલે બેની નિશાની શું થઈ જશે? બદલી જશે. હવે જો હવે શું થશે? તો કે જો 10 માંથી 1 જાય એટલે જવાબ આવશે 9x. y માંથી -10 જાય એટલે જવાબ આવશે -9y. બંને જગ્યાએ જોશો તો 9 કોમન છે તો 9 ને બહાર કાઢી લ્યો તો જવાબમાં આવશે x - y. બરાબર છે? તો જ્યારે મૂળ સંખ્યામાંથી નવી સંખ્યાને બાદ કરવાનું કે ત્યારે જવાબ કયો આવશે? તો ત્યારે જવાબ આવશે 9 કૌંસમાં x - y. બરાબર છે? આ યાદ રાખજો. ચાલો, ત્યાર પછી શું કીધું છે? તો કે ત્યાર પછી તમને એવું કીધું છે કે મૂળ સંખ્યા અને નવી સંખ્યાનો સરવાળો. તો જો મૂળ સંખ્યા આપણી પાસે છે 10x + y પ્લસ નવી સંખ્યા છે 10y + x. બરાબર છે? હવે બેનો મૂળ સંખ્યા વત્તા નવી સંખ્યાનો સરવાળો કરવાનો છે એટલે અહીંયા 11 આવશે. બરાબર છે? 9 નથી, ત્યાં કેટલા આવશે? 11. હમણાં આપણે ચેક કરીએ તો જો સરવાળો કરો તો 10x + x એટલે જવાબ આવશે 11x. 10y + y એટલે આવશે 11y. બરાબર છે? બંનેની અંદર તમે જોશો તો બંનેની અંદર 11 કોમન છે તો 11 ને બહાર કાઢી લ્યો એટલે જવાબ આવશે x + y. એટલે અહીંયા 9 નહોતા, ત્યાં કેટલા છે? 9 ની જગ્યાએ છે 11.
બરાબર છે. એટલે મૂળ સંખ્યા વત્તા નવી સંખ્યા કરો એટલે યાદ રાખી લેજો કેટલો જવાબ આવશે 11 x વત્તા y. બરાબર છે. જો ફરીથી એકવાર રિવિઝન કરી લ્યો તો કે નવી સંખ્યામાંથી મૂળ સંખ્યાને બાદ કરશો તો કેટલો જવાબ આવશે તો કે 9 y માઇનસ x. મૂળ સંખ્યા માઇનસ નવી સંખ્યા કરશો તો જવાબમાં શું આવશે તો કે 9 x માઇનસ y. અને મૂળ સંખ્યા અને નવી સંખ્યાનો સરવાળો કરશો તો જવાબમાં શું આવશે તો કે 11 x વત્તા y. હવે 3 અંકની સંખ્યા આપે તો શું થશે તો કે 3 અંકની સંખ્યામાં એકમનો અંક z છે એટલે એકમના અંકને 1 વડે ગુણવાનું, દશકનો અંક y છે એટલે દશકના અંકને 10 વડે ગુણવાનું, શતકનો અંક x છે એટલે શતકના અંકને 100 વડે ગુણવાનું. તો મૂળ સંખ્યા કઈ થશે તો કે શતકના અંકને 100 વડે ગુણો એટલે 100x વત્તા દશકના અંકને 10 વડે ગુણો એટલે જવાબ આવશે 10y વત્તા એકમના અંકને 1 વડે ગુણો એટલે જવાબ કયો થશે 1z. બરાબર છે 1z. તો આ તમારી કઈ થઈ જશે તો કે આ આપણી થઈ જશે મૂળ સંખ્યા. બરાબર છે. એટલે લખ્યું છે કે મૂળ સંખ્યા કેટલી થાય છે તો કે 100x વત્તા 10y વત્તા z. હવે શું કહે છે તો કે હવે તમને એવું કહે છે કે અંકોનું સ્થાન બદલ કરવામાં આવે તો હવે અંકોનું સ્થાન અદલ-બદલ કરવામાં આવે તો નવી સંખ્યા કઈ બનશે તો કે જે શતક હતો એ કોણ થઈ જશે શતક હતો એ થઈ જશે એકમ, દશક હતો એ દશક એમનેમ રહેશે, એકમ હતો એ શું થઈ જશે શતક. તો એના પ્રમાણમાં ફેરફાર શું આવશે તો કે એકમના અંકને 1 વડે ગુણાય, દશકના અંકને 10 વડે ગુણાય, શતકના અંકને 100 વડે ગુણાય. તો સંખ્યા કઈ થઈ જશે તો કે 100z વત્તા દશકના અંકને 10 વડે ગુણો એટલે 10y વત્તા એકમના અંકને 1 વડે ગુણો એટલે 1x. તો અહીં તમને કીધું છે કે સંખ્યા કઈ બનશે તો કે 100z વત્તા 10y વત્તા x મળશે. હવે એના ફેક્ટ કેટલા હતા તો કે જો મૂળ સંખ્યા માઇનસ નવી સંખ્યા તો 99 x માઇનસ z આવે. બરાબર છે. હવે જો સાબિત કરીએ કે 99 x માઇનસ z કેવી રીતના આવે તો જો મૂળ સંખ્યા એટલે કઈ છે તો કે 100x વત્તા 10y વત્તા z. અને નવી સંખ્યા એમાંથી બાદ કરવાની છે તો નવી સંખ્યા કઈ હતી તો કે 100z વત્તા 10y વત્તા x હતી અને બાદબાકી કરશો એટલે બધી નિશાની બદલાઈ જશે તો કે 100z માઇનસ 10y માઇનસ x. હવે ઉડતા હોય એને ઉડાડી દો તો જો 10y ઉડી જશે, 100x માંથી 1x જશે એટલે બચશે કોણ તો કે 99x બચશે અને 100z માંથી 1z જશે એટલે બચશે કોણ 99z બચશે. હવે જો તો બંનેની અંદર તમે જોશો તો બંનેની અંદર 99 કોમન છે તો 99 ને બહાર કાઢી લ્યો તો બચે કોણ તો કે x માઇનસ z બચે. તો આપણને એ જ કીધું છે કે મૂળ સંખ્યામાંથી નવી સંખ્યાને બાદ કરશો ત્યારે જવાબમાં કોણ આવશે તો કે જવાબની અંદર 99 x માઇનસ z આવશે. બરાબર છે. હવે આગળ જુઓ બીજું પરિણામ. મૂળ સંખ્યામાં નવી સંખ્યાનો ઉમેરો કરો તો શું મળે તો કે મૂળ સંખ્યા આપણી પાસે કેટલી હતી તો કે 100x વત્તા 10y વત્તા z અને નવી સંખ્યા કઈ છે તો કે 100z વત્તા 10y વત્તા x. હવે સરવાળો કરવાનો કીધો છે તો સરવાળો કરશો તો 100x વત્તા 1 એટલે જવાબ આવશે 101x, 10y વત્તા 10y એટલે જવાબ આવશે 20y, z વત્તા 100z એટલે જવાબ આવશે 101z. તો તમને કીધું હોય કે મૂળ સંખ્યા વત્તા નવી સંખ્યા કરો તો જવાબ યાદ રાખી લેજો કેટલો આવશે 101x વત્તા 20y વત્તા 101z. બરાબર છે. હવે જો આ પરિણામ શું કામે મેં તારા એવા છે તો કે આ પરિણામ ઉપરથી ડાયરેક્ટ શોર્ટકટ ગણતરી કરવાની છે. બરાબર છે. તમને પરીક્ષાની અંદર દાખલો પૂછાય તો આવું તમારે ક્યાંય મૂળ સંખ્યા માઇનસ નવી સંખ્યા કરવાની નથી. ડાયરેક્ટ તમારે પરિણામ જો યાદ હોય તો આ દાખલો તમને સહેલો પડશે. હવે જો દાખલો ગણી એટલે તમને વધારે ક્લિયર થાય. તમને શું કીધું છે તો કે 2 અંકની સંખ્યા અને તેને ઉલટાવીને બનેલી સંખ્યાનો સરવાળો. 2 અંકની સંખ્યા એટલે કઈ થઈ ગઈ તો કે મૂળ સંખ્યા અને એટલે પ્લસ ઉલટાવીને બનાવેલી સંખ્યા એટલે કેવી થઈ ગઈ તો કે નવી સંખ્યા. બરાબર છે. એનો શું આપ્યો છે તો કે સરવાળો આપ્યો છે. કેટલો આપ્યો તો કે 66. તો હમણાં જ આપણે જોયું પરિણામ શું મળ્યું હતું તો કે પરિણામ તમને મળ્યું હતું કયું તો કે પરિણામ મને મળ્યું હતું 11 x વત્તા y. બરાબર છે. મૂળ સંખ્યા અને નવી સંખ્યાનો સરવાળો એટલે મને શું મળ્યું હતું તો કે 11
કૌંસમાં એક્સ પ્લસ વાય મળ્યું હતું. તો જો 11 કૌંસમાં એક્સ પ્લસ વાય પરિણામ મને મળ્યું હતું. તો કે 11 કૌંસમાં એક્સ પ્લસ વાય બરાબર મને સરવાળો આપ્યો છે 66. છેદ ઉડાડો એટલે જવાબ કેટલો આવશે? 11 છક ને 66. તો બંને સંખ્યાનો તમને સરવાળો પૂછ્યો છે. બરાબર છે? બંને સંખ્યાના અંકોનો સરવાળો પૂછ્યો છે. તો અંક એટલે કોણ થઈ ગયું? તો કે એક્સ વત્તા વાય. અને અંકનો સરવાળો પૂછ્યો કેટલો આવ્યો? તો કે અંકનો સરવાળો મને આવ્યો 6. અને 6 કયા ઓપ્શનમાં છે? ઓપ્શન નંબર એ ની અંદર. ત્યાર પછીનો જુઓ, 2 અંકની સંખ્યા અને તેને ઉલટાવીને બનેલી સંખ્યાનો સરવાળો એટલે ડાયરેક્ટ શું થઈ ગયું? તો કે 11 કૌંસમાં એક્સ પ્લસ વાય બરાબર 121. બરાબર, છેદ ઉડાડશો એટલે કેટલાય ઉઠશે? 11 ઉઠશે એટલે જવાબ આવશે એક્સ પ્લસ વાય બરાબર 11. પ્રશ્નમાં શું પૂછ્યું છે? તો કે તે સંખ્યાના અંકોનો સરવાળો કેટલો થશે? તો અંકોનો સરવાળો એટલે એક્સ પ્લસ વાય કેટલો થયો? તો કે 11. કયા ઓપ્શનમાં છે? ઓપ્શન નંબર એ ની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન જુઓ, 2 અંકની સંખ્યા અને તેને ઉલટાવીને બનાવેલી સંખ્યાનો તફાવત. જો 2 અંકની સંખ્યા એટલે કઈ? તો કે મૂળ સંખ્યા. અને ઉલટાવીને બનાવેલી સંખ્યા એટલે કઈ? તો કે નવી સંખ્યા. અને તફાવત એટલે બાદબાકી. એટલે તમને આવું કહેવા માંગે છે કે મૂળ સંખ્યા માઇનસ નવી સંખ્યાનો તફાવત. અને એ પરિણામ કેટલું મળ્યું હતું? તો કે 9 કૌંસમાં એક્સ માઇનસ વાય. બરાબર છે? એ પરિણામ કેટલું મળ્યું હતું? તો કે 9 કૌંસમાં એક્સ માઇનસ વાય. જો અહીંયા દેખાય છે. બરાબર છે? 9 કૌંસમાં એક્સ માઇનસ વાય પરિણામ મને મળ્યું હતું. તો જો એના ઉપરથી ડાયરેક્ટ દાખલો ગણવાનો છે કે 9 કૌંસમાં એક્સ માઇનસ વાય બરાબર તમને તફાવત કેટલો આપ્યો છે? 9 આપ્યો છે. બંને બાજુથી 9 9 ઉડી જશે એટલે બચશે કોણ? તો કે એક્સ માઇનસ વાય બરાબર 1. તો પ્રશ્નમાં શું પૂછ્યું છે? તો કે પ્રશ્નમાં પૂછ્યું છે કે તે સંખ્યાના અંકોનો કેટલો તફાવત હશે? અંકોનો તફાવત એટલે એક્સ માઇનસ વાય કેટલો મળ્યો? તો કે 1. કયા ઓપ્શનમાં હતું? ઓપ્શન નંબર બી ની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન. હવે જો આ પ્રશ્ન બે રીતે થાય. એક તો ઓપ્શન ઉપરથી તમે ચેક કરી શકો અને એક તો ગણતરી કરીને તમે ચેક કરી શકો. બે રીતે આપણે ચેક કરવાનું છે. બરાબર છે? બે રીતે આપણે જોવાની છે. હવે જો પહેલા આપણે ગણતરી કરીને દાખલો ગણીએ. તમને શું કહે છે? તો કે 2 અંકની સંખ્યા કઈ થશે? તો કે 10x વત્તા y. 2 અંકની સંખ્યા કે એટલે ડાયરેક્ટ તમારે લખી નાખવાનું 10x વત્તા y. બરાબર છે? તેના અંકોના સરવાળા કરતા 4 ગણી છે. અંકોનો સરવાળો એટલે કોણ? તો કે x પ્લસ વાય. એના કરતા કેટલા ગણી છે? તો કે 4 ગણી છે. હવે શું કહે છે? તો કે જો સંખ્યામાં, સંખ્યા એટલે કઈ? તો કે તમારી પાસે સંખ્યા હતી જ. કઈ સંખ્યા છે? તો કે 10x વત્તા વાય. એમાં શું કહે છે? તો કે 18 ઉમેરવામાં આવે તો જવાબ કેવું મળે છે? તો કે તેના અંકોના સરવાળાના 7 ગણા બને. તો અંકોનો સરવાળો એટલે x વત્તા વાય અને કેટલા ગણું બને? 7 ગણું બને. તો આ 2 અંકની સંખ્યા કઈ હશે? તો હવે જોજો વિદ્યાર્થી મિત્રો ખાસ. હવે હું શું કરીશ? તો કે બીજામાંથી પેલું સમીકરણ બાદ કરીશ. ફરીથી પેલું સમીકરણ કેમ બન્યું? તો જો 2 અંકની સંખ્યા એટલે કઈ થઈ ગઈ? તો કે 10x વત્તા વાય. તેના અંકોનો સરવાળા કરતા 4 ગણી છે. તો અંકોનો સરવાળો એટલે x વત્તા વાય અને 4 ગણી કીધી એટલે ગુણ્યા કેટલા આવશે? 4. આગળની લીટી શું કે છે? તો કે જો સંખ્યામાં 18 ઉમેરવામાં આવે, સંખ્યા ખબર નથી એટલે સંખ્યા મેં ધારી લીધી હતી. કઈ હતી? તો કે 10x વત્તા વાય. એમાં 18 ઉમેરવામાં આવે એવું કીધું છે એટલે મેં શું કર્યું? પ્લસ 18 ઉમેરી દીધા. 18 ઉમેરવામાં આવે તો અંકોનો સરવાળો કયો? તો કે x પ્લસ વાય કેટલા ગણો બને છે? તો કે 7 ગણો બને છે. બરાબર છે? તો આપણે કહેવાનું છે કે આ 2 અંકની સંખ્યા કઈ હશે. તો હવે હું શું કરું છું? તો કે બીજા સમીકરણમાંથી પેલું સમીકરણ બાદ કરું છું. બરાબરના બરાબર એમને. તો જો આ આખો લબાચો કેટલી વખત છે? 7 વખત. એમાંથી આ લબાચો કેટલી વાર જશે? 4 વખત જશે. તો બચશે કેટલી વાર? 3 વાર બચશે. બરાબર છે? નીચેની આખી સંખ્યા કેટલી વાર હતી? તો કે 7 વખત હતી. એમાંથી ઉપરની સંખ્યા 4 વાર વહી ગઈ તો બચી કેટલી વાર? 3 વાર બચી. હવે જો 10 માંથી 10 ગયા એટલે જવાબ 0. y માંથી y ગયા જવાબ 0. તો બચ્યું કોણ? 18. છેદ ઉડાડી નાખો. જવાબ કેટલો આવશે? તો કે 6 તેરીને 18. તો અહીંથી મને મળી ગયું કે x વત્તા y બરાબર 6 મળ્યા. તો હવે જો ઓપ્શન ઉપર ચેક કરો. ઓપ્શનની અંદર તમે ચેક કરશો તો 2 સંખ્યાનો સરવાળો ક્યાં 6 થાય છે એ ચેક કરો. તો જો ડી ની અંદર સરવાળો ચેક કરશો તો 3 ને 6 9 થાય. સી ની અંદર સરવાળો ચેક કરશો તો 8 ને 4 12 થાય. બી ની અંદર સરવાળો ચેક કરશો તો 2 ને 3 થાય. એની અંદર સરવાળો ચેક કરો તો 4 ને 2 6 થાય. આપણી પાસે સરવાળો 6 જ આવ્યો. કયા ઓપ્શનમાં છે? તો ઓપ્શન નંબર એ ની અંદર.
બરાબર છે, તો આપણો સાચો આન્સર શું થશે? ઓપ્શન નંબર એ. આ ગણતરીથી જોયું. બરાબર છે. હવે ગણતરીથી ન કરવો હોય સોલ્યુશન તો કે ગણતરીથી તમારે જો સોલ્યુશન ન કરવું હોય તો તમે શેની રીતે ગણી શકો? તો ડાયરેક્ટ ઓપ્શન ઉપરથી તમે ગણતરી કરી શકો. કેવી રીતના ઓપ્શન ઉપરથી ગણતરી કરશો? તો જુઓ, પહેલો ઓપ્શન ઉઠાવો. કોણ છે? તો કે 24. ધ્યાનથી સમજો. પહેલો ઓપ્શન મેં ઉઠાવ્યો હતો. કોણ ઓપ્શન? તો કે 24 હતા. 24 ની અંદર અંકોનો સરવાળો કરો. કેટલા થશે? તો કે 4 ને 2 6. 24 ની અંદર મેં અંકોનો સરવાળો કર્યો. જો, કારણ કે રકમ જ કે છે કે અંકોનો સરવાળો કરવાનો. અંકોનો મેં સરવાળો કર્યો. કેટલો થયો? તો કે 4 ને 2 6. અને 6 કેટલા ગણા છે? તો કે 4 ગણા છે. એનો મતલબ એવો, પહેલી કન્ડિશન છે એ સેટિસ્ફાઈડ થાય છે. પહેલી કન્ડિશન છે એ શું થાય છે? તો કે સેટિસ્ફાઈડ થાય છે. હવે શું કહે છે? તો કે જો સંખ્યામાં 18 ઉમેરવામાં આવે તો મારી પાસે સંખ્યા કઈ છે? તો કે મારી પાસે સંખ્યા છે 24. હવે 24માં મારે શું કરવાનું? 18 ઉમેરી દેવાના. 18 ઉમેરશો તો કેટલા થશે? તો કે 8 ને 4 12 બગડો, વધી 1, 4 ને 2 ને 2 4, 42. 18 ઉમેરવામાં આવે તો અંકોનો સરવાળો કેટલા ગણો બને? 7 ગણો બને. તો અંકોનો સરવાળો કરો તો 4 ને 2 6. અને 6 કેટલા ગણા છે? તો કે 7 ગણા છે. એનો મતલબ એવો, આ કન્ડિશન પણ સેટિસ્ફાઈડ થાય છે. બે કન્ડિશન સેટિસ્ફાઈડ થઈ માટે કહી શકાય કે આપણો ઓપ્શન કયો થશે? ઓપ્શન નંબર એ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સેશન પૂરો કરીએ છીએ. ફરી મળીશું નવા સેશનની સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, ભારત માતા કી જય.